हेलो डियर स्टूडेंट, दिस इज 12th स्टैंडर्ड गुजराती लेसन 10, चढ़ नगरी वेनिस। एना लेखिका छे मृदुला बहन मेहता। विल सी द इंट्रोडक्शन ऑफ मृदुला बहन मेहता। साहित्य सौंदर्य इतिहास पेज 43 चिल्ड्रन। तेमना राजनीतिना चाहक ने अभ्यासी एवा श्री मृदुला बहन मेहतानो जन्म पूर्व आफ्रिका में थयो हतो। एमना पिता शिक्षक हता। शिक्षण अंग्रेजी माध्यम में मेळव्यु, तेमणे इंग्लिश मीडियम में सीनियर केम्ब्रिज सुधी नैरोबी में अभ्यास कर्यो। 1955 में भारत आव्या। गांधी विचार ने समर्पित जीवन रविशंकर महाराज पंडित सुखलाल जी ना संपर्क में आया। लोक भारती ग्राम विद्यापीठ में उच्च शिक्षण मेळव्यु। ग्राम दक्षिणामूर्ति मणार में लोकशाला आचार्य पति प्रवीण भाई मेहता साथ 24 वर्ष सुधी शिक्षक और गृहमाता तरीके काम कर। अपने पति प्रवीण भाई मेहता गृहमाता तरीके काम करियो। दर्शक सहवासे तेमनी तेजस्वी बुद्धिमत्ता ने ज्ञान और सौंदर्य दृष्टि फूट चढ़ाव। मृदुला बहन पंडित सुखलाल जी तथा रविशंकर महाराज ना चरित्र लेखों बे पुण्य श्लोको पुरुषों पुस्तक रूपे प्रगट कर्या। जॉर्ज वॉशिंगटन कार्वर नी जीवन कथा देवदूत नामे फेयरफील्ड और बोन ना ग्रंथ अवर प्लेडर प्लेनेट नो अने आपणी लूटाती धरती नामे अनुवाद कर्या। बर्ट्रांड रसेलना वार्तालाप, डी एस शर्माना पुस्तकों, हिंदू धर्मनी विकास यात्रा आ नामे अनुवाद पण तेमणे कर्या। अनुवाद में मूळ विचार ने गुजरात में प्रवाही सरल अने प्रासादिक गद्य में उतार्या। चेतो विस्तारनी यात्रा पत्र तीर्थ पुस्तकों में तेमनी चेतना केटली विशाळ हती ते दर्शावी छे। जिंदगी टूंकी पण पुरुषार्थ पूरो एटलो उजड़ो हिसाब तेमणे आप्यो। आ पाठनी अंदर वेनिसना भौगोलिक एटले जियोग्राफिकल स्थान एमणे जोयुं हतुं ए तमने समझावे छे कि वेनिस विस्तारनुं रोचक वर्णन ताजगी प्रेरे एवुं छे। ध सीटी ऑफ वॉटर वेनिस ने कहेवाय छे जळनगरी वेनिस ध सीटी ऑफ वॉटर। त्याना साइकल स्कूटर मोटर जेवा स्थल वाहनों ने स्थाने एटले कि त्या आखू आ पाणी में वसेलू छे। वेनिस इटलीनू शहर अने आपणे अहीं जेम के रोड पर साइकल स्कूटर मोटर बधुं चाले तो त्या स्टीमर लॉन्च मोटर बोट आवुं बधुं त्या चाले। सविषय तो कलामय गंडोला नानी जड़ होड़ी जेवा जड़ वाहनोनी ज बोलबाला अहीं समझावी छे लेखिकाए। एक आह्लादक रमणीय सुंदर ब्यूटिफुल स्फूर्तिदायक वर्णन थयुं छे मन ने हरी ले एवुं जे इटलीना प्राण समी अपार सबर स्थापत्यथी मळेली आ जळनगरी वेनिस केवल इंटरेस्टिंग ज नहीं परंतु ए आपणी प्रियतमा बनी रहे छे। અહીં આગળ જે પ્રવાસ નિબંધ આપણને આપ્યો છે એમાં વિશિષ્ટ જોઈએ તો મુદ્રા ઉપસાવે છે। અંગ્રેજી ભાષા સાહિત્યની અપાર પ્રીતિએ લેખકનો યુરોપીય સ્થાપત્ય અને કલા સાહિત્યના અભ્યાસથી રસાયેલો જીવન રસ અહીંયા દેખાડ્યો છે। આપણા લેખિકા એ અહીં આપણને જળનગરી વેનિસનો અનુભૂતિ કરાવી છે। એ જોઈએ કે યુરોપીય પ્રજા માનસની સ્વભાવ પ્રતીતિ પણ અહીંયા દેખાડી છે જળનગરી વેનિસ લેસન જોઈએ। ઇટલીનું અને કદાચ જગતનું અનુપમ લાવણ્યનું શહેર એટલે વેનિસ। જગતમાં આવી જળનગરી તમે જોઈ શકો છો ચિત્રમાં
પાણીમાં વસેલું આ શહેર છે કે ઇટલીનું આ શહેર ભાગ્યે જ આવી જળનગરી ક્યાંક ભાગ્યે જ જોવા મળશે. આખું શહેર જળ પાણી પર વસેલું છે. વેનિસના નામ સાથે કવિવર શેક્સપિયરનું મર્ચન્ટ ઓફ વેનિસ તાદશ્ય થાય છે, આંખ સમક્ષ આવી જાય છે. શાયલોક, એન્ટોનિયો, બસાનીઓની રંગભૂમિના દર્શનની આતુરતા મનમાં જાગે છે. આ બધા પોર્શિયાના નમણા તેજસ્વી ચહેરાની યાદ અપાવી જાય છે. જળનગરી વેનિસ. ધ ક્વોલિટી ઓફ મર્સી ઇઝ નોટ સ્ટ્રેઇન્ડ, ઇટ ડ્રોપેથ એઝ ધ જેન્ટલ રેઇન ફ્રોમ હેવન અપોન ધ પ્લેસ બેનેથ. ઇટ ઇઝ ટ્વાઇસ પ્લેસ blessed him that gives and him that take. મહાકવિ શેક્સપિયર પોર્શિયાને મુખે બોલાયેલી આ અમર પંક્તિના પડઘા કાનમાં આવી જાય છે, એમ લેખિકાનું કહેવું છે. ટ્રેન આપણને સામે કાંઠે ઉતારે. ગ્રાન્ડ કેનાલમાં બીટ દ્વારા જ વેનિસમાં પગ મુકાય. મૂળ ભૂમિથી આ દૂર એડ્રિયાટિક સમુદ્ર, એડ્રિયાટિક સમુદ્રના 114 ટાપુ એટલે આઇલેન્ડ પર વસેલી આ નગરી અત્યંત મોહક છે. નાના નાના આઇલેન્ડ અને અનેક સ્થળોથી બીજે સ્થળે જળ માર્ગે જવાય. સાયકલ, સ્કૂટર, મોટર એવું કશું નહીં વેનિસની ભૂમિને સ્પર્શે નહીં. અને વાહનમાં ગંડોલા એકમાત્ર. ગંડોલા એટલે સાંકડી સુંદર ઘાટની કલામય બોટ હોડી. જોકે આપણા શ્રીનગરના દાલ સરોવરમાં પણ આવી હોડીઓ ફરે છે. કલામય છે એ. ગ્રાન્ડ કેનાલમાં સ્ટીમ લોન્ચ મોટર બોટ સાથે પણ અંદરના જળમાર્ગમાં માત્ર નાની બોટ એ ગંડોલા જ જઈ શકે. તો ચિલ્ડ્રન, પ્લીઝ કીપ ઇટ ઇન યોર માઇન્ડ વોટ ઇઝ ગંડોલા. ગંડોલા ઇઝ અ નેરો અને સુંદર ઘાટની એક નાનકડી હોડી બોટ. પેજ 44. મોજીલા નાવકો, હસાવતા મુસાફરો, ઇટાલિયન મુસાફરો ઘણા સંગીતના શોખીન હોય છે, ગાનારા હોય છે, સરસ વાદ્યો વગાડે છે. નૈનીતાલમાં અમે સરોવરની સફર એક બંગાળી કુટુંબને આ રીતે ગાતું બજાવતું જોયું હતું. અહીં અનેક ગંડોલામાં તે સંભળાય છે. આપણા ભારતનું નૈનીતાલ જે ઉત્તરાખંડમાં આવેલું છે એ ત્યાં પણ બોટ અંદર ફરે છે. નૈનીતાલ ગંડોલાની મુસાફરી માટે સહેલાણીઓ પુષ્કળ પૈસા ખર્ચે છે. રાત્રે આ ગંડોલાના નાવિકો અંતરને ઓગાળી દેતું મધુર સંગીત વગાડે છે. જાણે વૃંદાવનમાં વાગતી વેણું એટલે વાંસળી ના હોય. આજે ચાંદની રાતે ટેકરી પર કે કોઈ વૃક્ષની ઘટામાંથી આવતી વાંસળીના સૂરો આપણા હૈયાને હૃદયને થનગનાવે છે. આ ગંડોલામાંથી આવતા સંગીતના સૂરો મદમસ્ત વેનિસ નગરીને ઘેરી વળે છે કે જે ઇટલીનું સુંદર શહેર જે વેનિસ છે એનું વર્ણન લેખિકા કરતા આનંદ અનુભવે છે. રાત્રે વિવિધ રંગોની લાઇટના પ્રકાશનો પ્રતિબિંબ ત્યાં શોભા વધારી દે છે. વેનિસના કેળે શોભતી ગુગરિયાળા કંદોરા સમી આ કેનાલ એટલે નહેર રાતે આંખને આંજી દેતા રંગબેરંગી માણેકના સાત સરા હાર સમી લાગે છે, એની શોભા વ્યક્ત કરી છે. ઇન્દ્રલોકની યાદ અપાવે. પ્રભાતના સુવર્ણ કિરણો વેનિસને અપૂર્વ શોભાવે છે. વેનિસ સુવર્ણ નગરી જેવી ઝળહળી ઉઠે છે જ્યારે સનલાઇટ આવે ત્યારે. સૂર્યનો લખલખાટ, નાના નાના મોટા મોજાઓ, હોડીઓ અને હવાની ગુલાબી તાજગી
પોતાના અંતરમનને ભરી દે છે. ગાઢ વૃક્ષો, સૂર્યપ્રકાશની રોશની, સુવર્ણરજ, દૂર દૂરથી આવેલા બેટ એટલે ટાપુઓ, સહેલાણીઓનો પ્રવાહ વગેરે વહેતો હોય છે. એક બેટથી બીજા બેટ એટલે એક આઇલેન્ડથી બીજા આઇલેન્ડ પર જવું આહલાદક લાગે છે. માર્કો પોલોનું સ્મરણ થયા વગર રહેતું નથી. વેનિસના આ સમુદ્રમાં જ જાણે જગત પ્રવાસનું આહવાન સતત સંભળાય છે. લેખિકા એ વેનિસની સુંદરતાનું વર્ણન કરે છે. એના સ્થળમાં અને જળ માર્ગોની જેટલી રોચકતા તેટલી જ રોચકતા વેનિસના સ્થાપત્યની છે. આખું વેનિસ સ્થાપત્ય કલાના અત્યંત સુંદર અદ્ભુત નમૂનાથી ભરપૂર છે. એટલે જ રસ્કિન જેવા સ્થાપત્ય કલાના ચાહક નિષ્ણાંતે ત્યાં વર્ષો સુધી રહ્યા હતા અને અભ્યાસ કર્યો હતો. રસ્કિને અનટુ ધીસ લાસ્ટ થી રસ્કિનને આપણે ઓળખીએ છીએ. યુરોપ એને સ્થાપત્ય કલાના સ્વામી તરીકે ઓળખાવે છે. જગતને ભૂલી ગયો હોય તેમ રસ્કિનને વર્ષો વેનિસની સ્થાપત્ય કલા પાછળ ગાળેલા, તેથી વેનિસ તેની પ્રિયતમા છે. પણ રસ્કિન જ નહીં, અનેક સાહિત્ય લિટરેચરના લોકો સ્વામીઓ વેનિસના ચાહક હતા. અનેક સાહિત્ય કૃતિઓ વેનિસમાં લખાઈ ગઈ છે. એ યુરોપ ધરતી પરની ખૂબ સુંદર જગ્યા છે. ચિલ્ડ્રન, ઇટાલિયન ભાષામાં ચોકને પિયાત્સા કહે છે. વેનિસનો અન્ડરલાઇન કરજો ચિલ્ડ્રન, વેનિસનો સુપ્રસિદ્ધ ચોક સાન માર્કો પિયાત્સા તરીકે ઓળખાય છે. અંગ્રેજીમાં સાન માર્કો સ્ક્વેર કહે છે. ગ્રાન્ડ કેનલમાં બાંધેલા ઓવારાથી થોડા અંદરના ભાગમાં આ સુંદર પિયાત્સા છે. આખો ચોક મોટી સફેદ લાદીથી જડેલો છે. એ એરિયા એટલે ફરતા રસ્તા, બંધાણીના મકાનો, દુકાનો, રેસ્ટોરાં, રંગબેરંગી, પછી ખુરશી ટેબલની જમાવટ, સંગીતની મહેફિલ, લોકો ચા, કોફી, નાસ્તો, આઈસ્ક્રીમ બધું એન્જોય કરતા હોય છે. જોકે ચા અહીં સારી નહીં મળે. ચા ઇંગ્લેન્ડની, કોફી યુરોપની. અન્ડરલાઇન ચિલ્ડ્રન, ચા ક્યાંની સારી મળે? ઇંગ્લેન્ડની. કોફી યુરોપની અને આઈસ્ક્રીમ ઇટલીની અને સ્વિટ્ઝરલેન્ડની. આઈસ્ક્રીમ, મોઢામાં પાણી આવી ગયું ચિલ્ડ્રન. તેમાં ઇટલીની આઈસ્ક્રીમની તોલે કોઈ ના આવી શકે. સ્વિટ્ઝરલેન્ડની પણ ચોકલેટ આઈસ્ક્રીમ મશહૂર છે. આપણે ઇટલીના વેનિસ શહેરને એન્જોય કરવું હોય તો વી શુડ વિઝિટ વન્સ. ભવિષ્યમાં તમે વિઝિટ કરશો એવા મારા આશીર્વાદ. આ ચોકમાં વચ્ચે એક મોટો સ્તંભ છે. એની આસપાસ પુષ્કળ કબૂતરો, પિજિયન, બાળકોનું મોટું આકર્ષણ છે. એને ચણ નાખે છે. કબૂતરો નિર્ભયપણે ત્યાં ચણે છે. હાથમાંથી પણ ખાઈ જાય દાણા. યુરોપમાં પંખીઓ બહુ ઓછા જોવા મળે. આખો દાડો વેંગ વેંગ કરીને પંખીઓનો ત્યાં કચ્છરઘાણ વાળી નાખ્યો છે. માંસાહારી પ્રજા અને બંદૂક એ સુલભ એટલે પક્ષીહીન પ્રદેશમાં આ કબૂતરોની વિપુલતા સૌને મનોહર લાગે છે. સામે જ સાન માર્કોનું ભવ્ય દેવળ છે. આટલો ભાગ સુંદર શિલ્પ કોતરણીવાળો છે અને એ બધો સૂર્યપ્રકાશમાં સોનેરી દેખાય છે, જેમ આગળ કહ્યું એમ. સાન માર્કોની બાજુમાં એક મકાન ઉપર મોટો તોતિંગ ઘંટ છે એટલે બેલ છે. પડખે બે માનવ આકૃતિ છે જેને મૂર કહે છે. આ બંને મૂર દરેક કલાકે ઘંટારવ કરે છે એટલે બેલ વગાડે છે. બરાબર સાતને ટકોરે અમે તેમને સાત ટકોરા હથોડા વડે પાડતા જોયા. બહાર નીકળે એટલે એક ભારતીય કુટુંબ દેખાયું. અમે ખુશ થઈ ગયા. ફોરેનમાં જઈએ અને આપણા ભારતના કોઈ દેખાય તો આપણે ખુશ થઈ જઈએ એકબીજાને જોઈને. તેમણે પણ રાજી થઈને હાથ મિલાવ્યા. કેરળના હતા એ લોકો. ગંડોલામાં દૂરથી એક ગુજરાતી કુટુંબે પણ હાથ દેખાડ્યા એકબીજાને. હાય હેલો, કે તમે ભારતથી આવ્યા છો એમ. ઘણી વખતે માતૃભાષાના શબ્દોની આપલે થઈ અને ખુશ થઈ ગયું. એટલે કહેવાય છે ને કે આપણા ગામના કોઈ મળે તો આપણે ખુશ થઈ ગયા. અને લેખિકાએ લખ્યું છે, પિયરનું કૂતરું મળે તો એ ખુશ થઈ જવાય. એટલે દીકરી જો સાસરે ગઈ હોય અને રસ્તામાં એને એના પિયરનું એટલે એના મા બાપના ઘરનું કૂતરું એ મળે ગામનું,
તો એ ખુશ થઈ જાય. તો ડિયર ચિલ્ડ્રન, જળનગરી વેનિસ એની સુંદરતાનું વર્ણન લેખિકા કરી રહ્યા છે, અને આઈ હોપ કે આટલું તમને સમજાયું. પેજ 45 આગળનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. થેન્ક યુ.